हेलो विद्यार्थी मित्रों, हूँ डॉक्टर काश्मीरा सुतरिया। स्वागत है आपनों आजना वीडियो में। आजना वीडियो में आप फोटोसिंथेसिस एट के प्रकाश संश्लेषण वनस्पति ने खूबज अगत्य धार्मिक क्रिया विषय अभ्यास करीशू। आ प्रक्रिया मत वनस्पति माटे नहीं परंतु समग्र जीव सृष्टि माटे खूबज अगत्य प्रक्रिया है। प्रस्तावना जोईए तो आप जुए कि लीली वनस्पति है खोराकन संश्लेषण करे। अपने पहला तो अगौना धोरणों की आ बधु भणता आया है कि वनस्पति द्वारा खोराक तैयार कर तो वनस्पति आज खोराकन संश्लेषण करे। खोराक वनस्पति पोते वापरे उपरांत बाकी बधाज सजीवों जीवसृष्टि बाकी बधाज सजीवों खोराकनी जरूरियात तो कि वनस्पति पर आधार राखे। खास कर वनस्पति आज खोराकन संश्लेषण करे जैव रासायणिक प्रक्रिया अथवा तो देहधार्मिक प्रक्रिया है तेनु नाम प्रकाश संश्लेषण है। एटले कि लीली वनस्पति हरितद्रव्य धरावती वनस्पति प्रकाश संश्लेषण प्रक्रिया करे। अने आ प्रकाश संश्लेषण प्रक्रिया के जे देहधार्मिक जैव रासायणिक प्रक्रिया है तेना द्वारा वनस्पति कार्बनिक संयोजनों संश्लेषण करे। अरे ये संश्लेषण तो के प्रकाश ऊर्जा उपयोग द्वारा करे। एटले के प्रकाश संश्लेषण एक एवी देहधार्मिक जैव रासायणिक प्रक्रिया है कि जेमा प्रकाश ऊर्जा उपयोग करी अने कार्बनिक द्रव्यों निर्माण थाय छे। अने खास करीने आ प्रक्रिया तो के वनस्पति द्वारा करवामां आवे छे। आम लीली वनस्पति प्रकाश संश्लेषण क्रिया द्वारा पोतानो खोराक जाते तैयार करे छे। वनस्पतिओ ने स्वयंपोषी कहेवामां आवे छे। तेनी जे पोषण पद्धति छे ते स्वयंपोषी कहेवाय छे। अने आ स्वयंपोषी पोषण पद्धति मात्र मात्र वनस्पति में जोवा मळे छे। वनस्पति सिवायना जीव सृष्टिना बधाज सजीवो जे छे ते खोराक माटे लीली वनस्पति पर आधार राखे छे। एटले आम खोराकनी बाबतमां आ सजीवो वनस्पति पर आधारित छे। एटले के अन्य सजीवो पर आधारित छे तेथी बाकीना वनस्पति सिवायना बाकीना बधाज सजीवोनी जे पोषण पद्धति छे ते विषमपोषी कही शकाय। एटले के आम जोईए तो पृथ्वी उपरना जे बधाज सजीवो छे तेना माटे सूर्यप्रकाश ए खूब ज जरूरी छे। अथवा तो बधाज सजीवो ऊर्जाना स्त्रोत माटे सूर्यप्रकाश उपर आधार राखे छे। सूर्य जे सौर ऊर्जा छे सौर ऊर्जानो ज उपयोग बधाज सजीवो द्वारा थाय छे। परंतु वनस्पति ए सौर ऊर्जा वनस्पति एक ज एवो सजीव छे के जे सौर ऊर्जा नो सीधे सीधो उपयोग करी शकशे। परंतु वनस्पति सिवायना बाकीनी जे सजीवो छे जीव सृष्टिना बाकीना बधा जे सजीवो छे ते पोताना ऊर्जाना स्त्रोत माटे वनस्पति उपर आधार राखे छे। वनस्पति में स्वयंपोषी पोषण पद्धति जोवा मळे छे। ए सिवायना बधा जे सजीवो के जे खोराक में खोराकना स्त्रोत माटे वनस्पति पर आधार राखे छे तेने विषमपोषी सजीवो कहेवाय छे। अने आ विषमपोषी सजीवो छे शुं कहेवाय स्वयंपोषी अने विषमपोषी बधा ज सजीवो छे ते ऊर्जा माटे तो के सूर्यप्रकाश पर आधार राखे छे। કેટલાક પ્રયોગો આપણે જોઈએ વનસ્પતિ પ્રમાણ પ્રકાશ સંશ્લેષણને લગતા। એટલે આપણે કીધું તેમ સૂર્યપ્રકાશમાં રહેલી પ્રકાશ શક્તિનો ઉપયોગ થાય છે અને ખાસ કરીને સૌર ઊર્જાનો આ ઉપયોગ કાર્બન ડાયોક્સાઇડ અને પ્રકાશને હાજરીમાં કરવામાં આવે છે। સાથે પ્રક્રિયક તરીકે પાણી પણ સંકળાતું હોય છે। એટલે ખૂબ જ અગત્યની દેહધાર્મિક ક્રિયા છે જે વનસ્પતિ માટે તો ઉપયોગી છે જ તે પણ સાથે સાથે પૃથ્વી પરના જીવનનો તે આધાર છે। પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે તે પૃથ્વી પરના જીવનનો આધાર છે। બે કારણોસર આ પ્રક્રિયા મહત્વની છે। એક તો પૃથ્વી ઉપર બધા જ પ્રકારના ખોરાકનો તે પ્રાથમિક સ્ત્રોત છે। આપણે કઠોળ ખાઈએ અનાજ ખાઈએ ફળ ખાઈએ જે કાંઈ ઘટકોનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ અલ્ટિમેટલી નિપજ તો કે પ્રકાશ સંશ્લેષણની છે।
પ્રકાશ સંશ્લેષણથી નિર્માણ પામતા કાર્બનિક દ્રવ્યો જે છે તે વનસ્પતિમાં સંગ્રહાય છે અને વનસ્પતિનું ભક્ષણ તો કે તૃણાહારી દ્વારા કરવામાં આવે છે. એટલે વનસ્પતિ પાસે પ્રાપ્ત થયેલી જે સૌર ઉર્જા છે તે તૃણાહારીમાં જાય છે, તૃણાહારીનું માંસાહારી ભક્ષણ કરે છે તો માંસાહારીમાં જાય છે. એટલે આમ જોઈએ તો બધા જ સજીવો માટેનો જે પ્રાથમિક સ્ત્રોત છે ખોરાક એ શું છે, તો કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે. બીજું કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન વાતાવરણમાં ઓક્સિજન મુક્ત પણ થાય છે. ઓક્સિજન એ જરૂરી વાયુ છે, એટલે ઓક્સિજન મુક્ત થાય એ છે તો ખાસ કરીને ત્યાં આગળ વનસ્પતિનો કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરવાનો અને ઓક્સિજન મુક્ત કરવાની લાક્ષણિકતા છે તે ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. કેટલાક પ્રયોગ અગાઉના ધોરણમાં તમે ભણી ગયા છો, તેને થોડું યાદ કરી લઈએ. તો ખાસ કરીને સ્ટાર્ચના નિર્માણ માટેનો બે પર્ણના પ્રયોગનો તમે અભ્યાસ કર્યો છે, જેમાં એક પર્ણ છે તેને કાળા કાગળથી આંશિક ઢાંકવામાં આવે છે, એટલે કે પૂરેપૂરું નહીં પણ થોડું ઢાંકવામાં આવે છે, અને બીજા પર્ણને પ્રકાશમાં ખુલ્લું રાખવામાં આવે છે. આ રીતના બંને પર્ણને થોડા સમય માટે, કેટલાક કલાકો માટે સૂર્યપ્રકાશમાં ખુલ્લું મૂક્યા બાદ પર્ણોને, બંને પર્ણોને વારાફરતી સ્ટાર્ચ માટે પરીક્ષણ એટલે કે ચકાસણી કરવામાં આવી તો તેઓએ જોયું કે માત્ર સૂર્યપ્રકાશની હાજરીમાં લીલા ભાગોમાં જ પ્રકાશ સંશ્લેષણ થાય છે. ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે કહેવા માગે છે શું છે, તો કે સૂર્યપ્રકાશની હાજરીમાં જ જે પ્રક્રિયા થાય છે તે સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે અને વનસ્પતિના લીલા ભાગોમાં જ થાય છે. અન્ય કોઈ વાનસ્પતિક ભાગમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે તે થતી નથી. મૂળનો અર્ધપર્ણનો પ્રયોગ, કે જેમાં પર્ણને એ પર્ણ લેવામાં આવે છે અને એ પર્ણનો અડધો ભાગ છે તે કસનળીમાં રાખવામાં આવે છે અને બીજો અડધો ભાગ છે તે હવામાં ખુલ્લો રાખવામાં આવે છે. હવે આ કસનળીની અંદર પર્ણ ગોઠવીએ પહેલા કસનળીમાં KOH થી ભીંજવેલું જે રૂ છે એ રૂનું પૂમડું ટેસ્ટ ટ્યુબમાં મૂકી દેવામાં આવે છે, જેના લીધે જે કાર્બન સોરી KOH ના દ્રાવણમાં ડુબાડી ભીનું કરી અને તેને મૂકી દેવામાં આવે છે. હવે આ KOH માં ભીનું કરેલું જે રૂ છે એ કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરી લેશે, એટલે કે ટેસ્ટ ટ્યુબની અંદર જે અડધો પર્ણનો ભાગ છે તેની માટે કાર્બન ડાયોક્સાઇડ છે તે પ્રાપ્ય બનશે નહીં, અને હવામાં ખુલ્લું છે તેને કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ય બને છે. અને થોડા સમય પછી આ ઉપકરણને સૂર્યપ્રકાશમાં રાખી અને કેટલાક સમય પછી તેની સ્ટાર્ચ માટે જ્યારે ચકાસણી કરવામાં આવે છે ત્યારે એવું માલુમ પડે છે કે પર્ણનો જે ભાગ કસનળીમાં રાખેલો હતો તેમાં સ્ટાર્ચનું નિર્માણ નથી થતું, પણ જે ભાગ બહાર પ્રકાશમાં હતો તેમાં સ્ટાર્ચનું નિર્માણ થાય છે. એટલે કે આ જે મોલનો અર્ધપર્ણનો પ્રયોગ છે તે એવું દર્શાવે છે કે પ્રકાશ સંશ્લેષણ માટે જેમ સૂર્યપ્રકાશ જરૂરી છે તેવી જ રીતના કાર્બન ડાયોક્સાઇડ પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે જરૂરી છે. હવે આ જે પ્રયોગો આપણે વાત કરી તે તમે અગાઉના ધોરણમાં અભ્યાસ કરી ગયા છો. હાલના આ ચેપ્ટરમાં આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં જે વૈજ્ઞાનિકોનો ફાળો છે અથવા તો જે વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યો છે તેની વાત કરીએ. તો સૌથી પહેલા જોસેફ પ્રિસ્ટલીની વાત કરીએ. જોસેફ પ્રિસ્ટલીએ શ્રેણીબદ્ધ એટલે કે ક્રમશઃ ઘણા બધા પ્રયોગો કર્યા હતા અને પ્રયોગોના આધારે તેમણે નોંધ્યું હતું કે લીલી વનસ્પતિઓની વૃદ્ધિમાં હવા જે છે તે એક આવશ્યક ભૂમિકા ભજવે છે. વાતાવરણમાં જે હવા છે, હવા વનસ્પતિની વૃદ્ધિમાં ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. અને તેઓએ 1774માં ઓક્સિજનની પણ શોધ કરી હતી. હવે પ્રિસ્લીએ જે પ્રયોગ કર્યો હતો એ પ્રયોગમાં તેણે બેલજાર, મીણબત્તી અને ઉંદરનો ઉપયોગ કર્યો હતો. અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે આ એક તેમણે બેલજાર લીધો, બેલજારની અંદર સળગતી મીણબત્તી મૂકી છે અને અહીંયા આ ઉંદર, એ બંનેને બેલજારની અંદર એક સાથે રાખવામાં આવે છે. અને થોડા સમય પછી એ સાધનનું જ્યારે ફરીથી અવલોકન કરવામાં આવે છે ત્યારે એવું જાણવા મળે છે કે મીણબત્તી છે તે ઉલવાઈ જાય છે, મીણબત્તી ઉલવાઈ જાય છે અને ઉંદર છે તે મરી જાય છે. તો આવું થવાનું કારણ શું? આવા અવલોકનના આધારે તેઓએ નોંધ્યું કે સળગતી મીણબત્તી કે પ્રાણી, હવે અહીંયા પ્રાણી તરીકે ઉંદર છે, સળગતી મીણબત્તી કે ઉંદર જે હવામાંથી શ્વાસ લે છે, અહીંયા બેલજારની જે હવામાંથી શ્વાસ લે છે
હવાના બંધારણને નુકસાન પહોંચાડે છે. બરાબર, હવા બેલચારની હવા છે, અહીંયા બેલચારમાં તો મુક્ત હવાનું પ્રમાણ છે તે ઓછું હવાનું, એટલે બેલચારની હવામાંથી તેઓ તેમને જરૂરી જે ઘટકો છે તેનો શ્વાસમાં ઉપયોગ કરે છે, જેના લીધે બંધારણ હવાના બંધારણને નુકસાન પહોંચે છે. હવે આ જ પ્રયોગ, બેલચારનો પ્રયોગ જ્યારે તેમણે ફરીથી કરે છે ત્યારે તેની અંદર ઉંદરને અને મીણબત્તીને તો મૂકે છે, સાથે સાથે તો કે ફુદીનાના છોડને પણ તે અંદર મૂકે છે, અને એ રીતના ગોઠવેલું સાધન જ્યારે તેઓએ થોડા સમય પછી અવલોકન કરે છે ત્યારે ઉંદર અને ઉંદર જીવિત મળે છે અને મીણબત્તી છે તે સતત સળગતી પ્રાપ્ત થાય છે. તો આ અવલોકનના આધારે પ્રિસ્લી એવું નોંધે છે કે પ્રાણીઓના શ્વસનથી અને મીણબત્તી સળગતી મીણબત્તી દ્વારા દૂર થયેલા ઓક્સિજનની પૂર્તિ તો કે વનસ્પતિ કરે છે. હવે અહીંયા ઓક્સિજન કેવી રીતે દૂર થાય છે, તો બેલજાર જે છે બેલજાર બંધ છે, અંદર એ બાહ્ય વાતાવરણ સાથે સંપર્કમાં નથી, અને તેની અંદર આપણે જ્યારે ઉંદર મૂકીએ છીએ તો એ ઉંદરને શ્વાસ લેવા માટે ઓક્સિજનની જરૂર પડે, અને એ ઓક્સિજન એ ક્યાંથી વાપરવાનો, તો કે આ બેલજારની અંદર આવેલો ઓક્સિજન છે તે. પછી મીણબત્તીનું જ્યારે દહન થાય છે, મીણબત્તી સળગે છે, દહનની કોઈ પણ પ્રક્રિયામાં તો કે ઓક્સિજનનો ઉપયોગ થાય છે, કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. તો એ જ રીતના અહીંયા મીણબત્તી દ્વારા પણ બેલચારમાંના વાતાવરણમાંથી ઓક્સિજન છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આમ જે ઉંદર અને બેલચાર આ બંને દ્વારા આ બેલચારની અંદર જે હવા છે, ઉંદર અને મીણબત્તી એ બંને દ્વારા બેલચારની અંદર જે હવા છે એ હવામાંના ઓક્સિજનનો ઉપયોગ કરવામાં આવે છે, તો ધીમે ધીમે અંદર જે પ્રાપ્ય ઓક્સિજનનું પ્રમાણ છે તે ઘટે છે, અને એક સમય એવો આવે કે તેમાં ઓક્સિજન છે તે બિલકુલ પ્રાપ્ત થતો નથી, એટલે મીણબત્તી ઉલવાય છે અને ઉંદર મરી જાય છે. તો ત્યારે આ બાબતનો તેમણે ફરીથી જ્યારે અભ્યાસ કર્યો ત્યારે બેલચારની અંદર છે તે ફુદીનાનો છોડ મૂકે છે, એટલે આ ફુદીનાના છોડના કારણે ઓક્સિજનની જે ઘટ ઊભી થઈ હતી બેલચારની અંદર એ પૂરી થાય છે, ઓક્સિજન તેને પ્રાપ્ય બને છે. એટલે જ જ્યારે ફુદીનાનો છોડ બેલચારની અંદર મૂકી અને પ્રયોગનું રિપીટેશન કરવામાં આવે છે ત્યારે પ્રયોગના અંતે તેઓને જાણવા મળે છે કે મીણબત્તી છે તે સળગતી રહે અને ઉંદર પણ જીવિત રહે છે. તો એ બાબત આ દર્શાવે છે કે જે વનસ્પતિ છે વનસ્પતિ દ્વારા ઓક્સિજન છે તે મુક્ત થાય છે. જોન ઇંજનહાઉસ છે તેમણે પણ પ્રયોગો કર્યા વનસ્પતિ ઉપર, તેઓમાં તેઓએ પ્રિસ્લી દ્વારા જે ઉપયોગમાં સાધન લેવાયેલા હતા તેનો તેણે ઉપયોગ કર્યો, પરંતુ તેમણે પદ્ધતિમાં થોડો ફેરફાર કર્યો. તેમણે સાધનને થોડા સમય માટે અંધારાવાળી જગ્યામાં રાખ્યું અને પછી પાછું તેમણે સૂર્યપ્રકાશમાં રાખ્યું. આના આધારે તેમણે એવું નોંધ્યું કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં સૂર્યપ્રકાશ જે છે તે ખૂબ જ આવશ્યક ઘટક છે. સૂર્યપ્રકાશ જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે તે સૂર્યપ્રકાશમાં થાય છે, એટલે સૂર્યપ્રકાશમાં વનસ્પતિમાં જે કઈ પ્રક્રિયા થઈ તેના લીધે મીણબત્તી સળગતી રહે છે અને શ્વાસ લેવા વાળા પ્રાણીઓને શુદ્ધ હવા છે તે પ્રાપ્ય બને છે. ઇન્જન આવશે આગળના એના પ્રયોગમાં દર્શાવ્યું હતું કે તીવ્ર સૂર્યપ્રકાશમાં વનસ્પતિના લીલા ભાગોની આસપાસ નાના પરપોટા નીકળે છે. અહીંયા આપણે આકૃતિ જોઈએ તો અહીંયા દેખાશે આ રીતના વનસ્પતિ જે છે તેને આ ફનેલની અંદર રાખવામાં આવે છે. તો જ્યારે એ આ રીતના સાધનને ગોઠવી અને સાધનને સૂર્યપ્રકાશમાં રાખવામાં આવે છે ત્યારે એ વનસ્પતિના લીલા ભાગોની ફરતે આ રીતના નાના નાના પરપોટા છે પરપોટા જોવા મળે છે. આના આધારે આ જ વસ્તુ જ્યારે એ સાધનને અંધારામાં રાખે છે, અંધારાની અંદર જ્યારે સાધનને મૂકે છે ત્યારે વનસ્પતિના લીલા ભાગોની આસપાસ આવા પરપોટા જોવા મળતા નથી, પરંતુ સૂર્યપ્રકાશમાં તો કે આવા પરપોટા છે તે જોવા મળે છે. એટલે આ પરપોટા ઓક્સિજનની ઓળખ કરે છે તેવું વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું, અને તેમણે એ પણ દર્શાવ્યું કે વનસ્પતિનો માત્ર લીલો ભાગ જ ઓક્સિજન છે તે મુક્ત કરે છે. જુલિયસ વંશેચ આ વૈજ્ઞાનિકે સાબિતી સાથે અથવા તો પુરાવાઓ સાથે એવું સાબિત કર્યું કે વનસ્પતિ જ્યારે વૃદ્ધિ થાય કરે છે, એટલે કે વનસ્પતિમાં જ્યારે વૃદ્ધિ થાય છે ત્યારે ગ્લુકોઝ એટલે કે શર્કરા છે તે ઉત્પન્ન થાય છે.
હવે આ રીતના જે ગ્લુકોઝ નિર્માણ પામે છે એ ગ્લુકોઝ સામાન્ય રીતે સ્ટાર્ચના સ્વરૂપમાં સંચય કે સંગ્રહ પામે છે. હવે અહીંયા આગળ જુલિયસ વોન્સે છે અભ્યાસ પરથી જાણ્યું, ઘણા બધા શ્રેણીબદ્ધ અભ્યાસો કર્યા અને તેની ઉપરથી જાણ્યું કે વનસ્પતિમાંનો લીલો ભાગ કે જેને આપણે ક્લોરોફિલ અને હાલમાં આપણે જેને હરિત દ્રવ્ય તરીકે ઓળખીએ છીએ એ લીલો ભાગ જે વનસ્પતિના કોષમાં આવેલી વિશિષ્ટ અંગિકામાં હોય છે, એટલે કે ટૂંકમાં જે હરિત દ્રવ્ય અથવા તો ક્લોરોફિલ કે જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટેનો વિશિષ્ટ રાસાયણિક દ્રવ્ય છે, તે રાસાયણિક દ્રવ્ય વનસ્પતિઓના કોષમાં જે હરિતકણ તરીકે ઓળખાતી અંગિકા આવેલી છે તેમાં આ દ્રવ્ય છે તે પ્રાપ્ત થાય છે. તેમણે એ પણ જણાવ્યું કે વનસ્પતિના લીલા ભાગમાં ગ્લુકોઝ બને છે અને એ ગ્લુકોઝ સામાન્યત સ્ટાર્ચના સ્વરૂપમાં સંચિત એટલે કે સંગ્રહિત થાય છે. ટી ડબલ્યુ એન્જેલમેન તેમણે તેમના પ્રયોગમાં ખાસ કરીને પ્રિઝમનો ઉપયોગ કર્યો અને પ્રિઝમનો ઉપયોગ કરી જે દ્રશ્ય વર્ણપટ છે એ વર્ણપટના ઘટકોને તેમણે વિભાજિત કર્યા, જેમાં લીલી લીલ, ત્યાર પછી આ રીતના વર્ણપટને વિભાજિત કર્યા પછી લીલી લીલ ક્લેડોફોરા છે એ ક્લેડોફોરાને જાવરક બેક્ટેરિયાયુક્ત દ્રાવણમાં રાખેલ હતી, એટલે લીલને જે દ્રાવણમાં રાખીએ દ્રાવણ બેક્ટેરિયાયુક્ત દ્રાવણ હતું. હવે આ બેક્ટેરિયાનો ઉપયોગ ઓક્સિજન વનસ્પતિ ઓક્સિજન ક્યાંથી મુક્ત થાય છે તે સ્થાન જાણવા માટે કર્યો હતો. એમણે જે આખો પ્રયોગ કર્યો એ પ્રયોગ શા માટે કર્યો, અહીંયા બેક્ટેરિયાનો ઉપયોગ શા માટે કર્યો, આ દ્રશ્ય વર્ણપટ છે, અહીંયા લીલ છે બરાબર, અને એ લીલને તેમણે બેક્ટેરિયાયુક્ત દ્રાવણમાં મૂકી. અહીંયા બેક્ટેરિયાનો ઉપયોગ કરવા પાછળનું મુખ્ય કારણ એ છે કે કયા પ્રકારના વર્ણપટમાં અથવા તો ઓક્સિજન ક્યાંથી મુક્ત થાય છે તે જાણવા માટે તેમણે આ બેક્ટેરિયા છે તેનો ઉપયોગ કર્યો હતો. એટલે ખાસ કરીને જ્યારે આ પ્રેક્ટિકલ આ પ્રયોગ તેમણે કર્યો ત્યારે તેમણે નોંધ્યું કે દ્રશ્ય વર્ણપટના વાદળી તેમજ લાલ રંગના જે પ્રકાશના વિસ્તારો છે તેમાં બેક્ટેરિયા વધુ માત્રામાં એકત્રિત થયા હતા. એટલે આના આધારે એવું કહી શકાય કે પ્રકાશ સંશ્લેષણના પ્રથમ સક્રિય વર્ણપટનું પ્રથમ વર્ણન કરવામાં આવેલું હતું અને તે મોટે ભાગે ક્લોરોફિલ એ તેમજ ક્લોરોફિલ બીના શોષક વર્ણપટ સાથે સામ્યતા દર્શાવે છે. એટલે કે ટી ડબલ્યુ એન્જેલમેને જે પ્રયોગ કર્યો એ પ્રયોગમાં તેમણે એ ખાસ બાબત નોંધી છે કે લીલા રંગની વનસ્પતિ જે છે અથવા તો હરિત દ્રવ્ય ધરાવતી જે વનસ્પતિ છે તે ચોક્કસ જૈવ રાસાયણિક પ્રક્રિયા દ્વારા ઓક્સિજન વાયુ છે તે મુક્ત કરે છે. અહીં આપણે જોઈએ છીએ કે આ દ્રશ્ય વર્ણપટ બરાબર આ લીલ છે અને આ બેક્ટેરિયા છે. તો આજે આખો પ્રયોગ એમણે કર્યો એ પ્રયોગના આધારે તેમણે એવું નોંધ્યું કે ખાસ કરીને દ્રશ્ય વર્ણપટના વાદળી રંગ અને લાલ રંગનો જે વિસ્તાર હતો તેમાં બેક્ટેરિયા વધુ પ્રમાણમાં એકત્રિત થયેલા જોવા મળે છે. આગળ 19મી સદીના મધ્ય ભાગ સુધીમાં તો પ્રકાશ સંશ્લેષણ વિશેની બધી જ માહિતી અથવા તો મુખ્ય વિશેષતાઓ છે તેની જાણકારી પ્રાપ્ત થઈ ગઈ હતી અને એ બાબતોમાં શેનો સમાવેશ થાય છે, તો કે પ્રકાશ ઉર્જાનો ઉપયોગ કરી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી કાર્બોદિત બનાવવું એનું એ મુખ્ય જે અત્યારે સંશોધનનો વિષય પ્રકાશ સંશ્લેષણ માટે છે. ઓક્સિજન મુક્ત કરતા જે સજીવો છે એ સજીવોમાં પ્રકાશ સંશ્લેષણની સમગ્ર પ્રક્રિયાની સમજૂતી સમીકરણ દ્વારા રજૂ કરવી કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાને દર્શાવતા જે ચાર્ટ છે ચાર્ટ દ્વારા ઓક્સિજન કેવી રીતે મુક્ત થાય તેની સમજૂતી આપી. અહીંયાનું રાસાયણિક સમીકરણ આપેલું છે, કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી એટલે કે ગ્લુકોઝ બને છે જેમાં 6 કાર્બન હોય છે અને વત્તા ઓક્સિજન. કાર્નેલિયસ વાન નીલ દ્વારા પણ પ્રકાશ સંશ્લેષણને લગતા પ્રયોગ કરવામાં આવ્યા હતા જેમાં તેમણે સૂક્ષ્મજીવ કાર્નેલિયસ નીલ જે છે તે સૂક્ષ્મજીવ વૈજ્ઞાનિક હતા અને તેમણે તેમના પ્રયોગમાં ખાસ કરીને બેક્ટેરિયાનો ઉપયોગ કરેલો હતો. જાંબલી તેમજ લીલા રંગના બેક્ટેરિયા જે છે તેનો તેમણે ઉપયોગ કર્યો હતો જે આધારિત જાંબલી તેમજ લીલા રંગના બેક્ટેરિયા પર આજે આખો અભ્યાસ આધારિત છે.
તેમણે જણાવ્યું કે પ્રકાશ સંશ્લેષણ આવશ્યક રીતે પ્રકાશ આધારિત પ્રતિક્રિયા છે. એટલે કે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા શું છે? તો કે પ્રકાશ ઉપર આધારિત એક પ્રતિક્રિયા છે જેમાં યોગ્ય ઓક્સિડાઇઝેબલ સંયોજનમાંથી પ્રાપ્ત થતા હાઇડ્રોજન કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન કરીને કાર્બોદિત પદાર્થનું નિર્માણ કરે છે. એટલે કે આખી પ્રક્રિયા દરમિયાન જે ઓક્સિડાઇઝેબલ સંયોજન છે એ સંયોજનમાંથી હાઇડ્રોજન પ્રાપ્ત થાય છે અને એ હાઇડ્રોજન કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન કરીને કાર્બોદિત પદાર્થનું નિર્માણ કરે છે. આ બાબતને સમજાવવા માટે આપણને એક સૂત્ર નીચે સમીકરણ આપ્યું છે કે 12H2O + 6CO2 સૂર્યપ્રકાશની હાજરીમાં ગ્લુકોઝનું નિર્માણ થાય છે, પાણીના 6 અણુ છૂટા પડે છે અને ઓક્સિજનના 6 અણુ છે તે છૂટા પડે છે. એટલે કે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ પ્રક્રિયક તરીકે જોડાય છે સૂર્યપ્રકાશની હાજરીમાં, ત્યારે ગ્લુકોઝના 1 અણુનું નિર્માણ થાય છે. ત્યાં C6H12O6 એ ગ્લુકોઝ છે અને આ ગ્લુકોઝના રેડિયો સમસ્થાનિક પદ્ધતિનો ઉપયોગ કરીને સાબિત કરવામાં આવ્યું છે કે જે ઓક્સિજન મુક્ત થાય છે તે પાણીમાંથી મુક્ત થાય છે, નહીં કે ગ્લુકોઝમાંથી. આગળ તેમણે કેટલાક સમીકરણોના આધારે આ પ્રક્રિયા સમજાવી કે કેટલાક સજીવ પ્રકાશ સંશ્લેષણ દ્વારા ઓક્સિજન મુક્ત કરતા નથી. આપણે જોયું કે પ્રકાશ સંશ્લેષણમાં ઓક્સિજન મુક્ત થાય છે. અહીંયા આપણે સમીકરણમાં જોયું કે 12H2O + 6CO2, તો અહીંયા 6 ઓક્સિજન છે તે મુક્ત થાય છે. ઓક્સિજન અહીંયા મુક્ત થાય છે. તો કેટલાક સજીવો એવા પણ છે કે જે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત કરતા નથી. હવે કયા સજીવોમાં આવું બનશે? તો કે જે લીલા સલ્ફર બેક્ટેરિયા છે કે જેમાં H2S હાઇડ્રોજન સલ્ફાઇડ જે છે તે હાઇડ્રોજન દાતા તરીકે વર્તે છે, તેથી આવા બેક્ટેરિયામાં આડનીપજ તરીકે ક્યારેય ઓક્સિજન છે તે પ્રાપ્ત થતો નથી. સજીવ આધારિત ઓક્સિડેશનની જે નીપજ ઓક્સિજન છે તે નથી થતી, તેના બદલે સલ્ફર અથવા તો સલ્ફેટ હોય છે. અને એનું સમીકરણ છે CO2 + H2S સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય છે અને CH2O + H2O + 2S સલ્ફર, બરાબર. તો અહીંયા ઓક્સિજન મુક્ત થતો નથી. ક્યારે ઓક્સિજન મુક્ત નથી થતો અથવા તો કેવા સજીવોમાં ઓક્સિજન મુક્ત નથી થતો? તો કે જે સજીવોમાં H2S હાઇડ્રોજન દાતા છે અને ખાસ કરીને જાંબલી અને લીલા સલ્ફર બેક્ટેરિયા જે છે તેમાં H2S છે તે હાઇડ્રોજન દાતા છે, જેથી ઓક્સિજનના બદલે સલ્ફર અથવા તો સલ્ફેટ છે તે પ્રાપ્ત થાય છે. તો આ વાત આપણે કરી પ્રકાશ સંશ્લેષણની જે ટૂંકી પ્રસ્તાવના અને પ્રકાશ સંશ્લેષણ સાથે સંકળાયેલા કેટલાક જે પ્રયોગો છે એ પ્રયોગોની આપણે વાત કરી. નેક્સ્ટ વિડીયોમાં આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા સાથે સંકળાયેલી અંગિકા અને રંજક દ્રવ્ય તંત્ર વિશે અભ્યાસ કરીશું. આશા છે કે આપને આજના ટોપિક સારી રીતના સમજાણો છે. થેન્ક યુ.